સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અંબાજી રોડ ઉપર રવિવારે બપોરે અરેરાટી જન્માવે તેવો અકસ્માત થયો હતો। આ અકસ્માતમાં નવી મેત્રાલ ગામના સ્ટેન્ડ ઉપર પેસેન્જર લેવા ઊભી રહેલ જીપને પાછળથી આવી રહેલ પથ્થર ભરેલ ટ્રકે ટક્કર મારતા 3 વ્યક્તિના મોત નીપજ્યા છે। ટક્કર લાગવાને કારણે ટ્રક અને જીપ બંને ખાડામાં પડી ગયા હતા। ચાલક સહિત 2 જણાના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક મહિલાનું સારવાર માટે લઈ જતા રસ્તામાં જ મોત થયું। નોંધનીય છે કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી।